કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું મોહનથાળ। દાનેદાર મોહનથાળ બનાવવા માટે જોઈતી સામગ્રીઓ તો 1 વાટકી ખાંડ લીધી છે, 2 વાટકી ચણાનો લોટ, દૂધ, પાણી અને કેસર રંગ, એટલી વસ્તુ મેં લીધી છે। આપણે હવે ચણાની લોટને ચાળી દઈશું ચાળણીની મદદથી। ચણાનો લોટ હવે ચડાઈ ગયો છે। લોટ ચડાઈ ગયા પછી આપણે 3 ચમચી ઘી નાખીશું। ત્રણ ચમચી થઈ ગઈ છે। હવે 3 ચમચી હવે દૂધ નાખીશું। જેટલું ઘી નાખીએ એટલું જ આપણે દૂધ નાખવાનું। હવે દૂધ નાખીશું। હાથની મદદથી દૂધ અને ઘીને મિક્સ કરી દઈશું। 8 થી 7 મિનિટ સુધી આ રીતના કરી જવાનું। સરસ મિક્સ કરી દેવાનું। સરસ હવે છૂટું પડી ગયું છે। વાર લાગશે આવું કરતા, પણ આ રીતના કરવાનું છે। હવે આને ચાળણીની મદદથી ચાળી દઈશું। ત્યાં સરસ ચડાઈને થઈ ગયું છે। મોહનથાળ બનાવવાનું આપણે ચાલુ કરશું। એક કઢાઈ લઈશું। કઢાઈમાં આપણે ઘી રેડીશું। ઘી ગરમ થઈ ગયું છે। હવે તેમાં આપણે આ લોટ નાખીશું। હવે આને લોટને શેકીશું ધીમી આંચ પર। આવું થાય એટલે આપણે હવે દૂધ નાખીશું। હલાવી રાખવાનું। હવે હલાવતા રહેવાનું। હલાવતા રહેવાનું અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની। ધીમે ધીમે હવે લોટ કડક થવા લાગ્યો છે। સરસ થઈ ગયો છે લોટ। હવે આપણે ચાસણી બનાવીશું। ચાસણી બનાવવા માટે ખાંડ નાખીશું। હવે પાણી રેડીશું। હવે આને હલાવશું। હલાવતા રહેવાનું।
હવે આપણે આમાં કેસર રંગ નાખીશું. ચાસણી હવે આવી થઈ જવી જોઈએ. સરસ થઈ ગઈ છે. મસ્ત સરસ થઈ ગઈ છે. આને નીચે ઉતારી દઈશું. પાછું હવે આ લોટને મીડિયમ ગેસ પર મૂકી દઈશું. હવે ચાસણી નાખીશું આમાં. હલાવી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે સરસ મિક્સ થઈ ગયું છે ચાસણી અને લોટ બંને. હવે આને એક વાસણમાં કાઢી દઈશું. હવે એક વાસણમાં કાઢી દીધો છે. હવે આના ઉપર સૂકો મેવો નાખીશું આપણે. કાજુ બદામ એ બધું નાખવાનું આના અંદર, એટલે સરસ સ્વાદ આવે. 2 થી 3 કલાક સુધી મોહનથાળને ઠંડો થવા માટે રહેવા દઈશું. મોહનથાળ હવે ઠંડો થઈ ગયો છે. હવે આને નાના નાના ટુકડા કરી દઈશું ચપ્પાની મદદથી. આપણો મોહનથાળ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમને આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.